વ્હીલ સર્વિસ લાઇન્ડર બાઇન્ડર કાઢી નાખ્યા છે કમ્પ્લેટ. કીટું બીટું નાખવાની છે. આ આપણી કીટું છે. કીટું કઈ રીતે આપણે નાખવી એ હું તમને શીખવાડું છું. આપણનો વિડીયો જોતો રહેવો જેથી કરીને તમને વ્હીલ સર્વિસ કઈ રીતે કરવા એ હું તમને દેખાડીશ. આ સિલિન્ડર આવશે, પિસ્ટન, આ લબર. વિડીયો ચાલુ છે. આ ભાઈને ગાડી યુટ્યુબમાં ચલાવવાની ચેનલ આપજો. તો આ ભાઈને ધોઈ નાખવાના ચકાચક, બરાબર. હવે આની અંદર આપણે કીટું નાખવાની છે. પછી મજા નહીં આવે આંખોમાં એવું, કેમ કે કળી ગઈ આમ નામ કળી ગઈ જ નહીં આપણે હાથે. હવે વધારી હવે મજા ન આવે એમ. કીટ લઈ આવું છું. આ આપણો કારીગર છે વ્હીલ. તો હા સર, ઓળખતા હશે, આને તમે ઓળખતા હોય છે. આપણી ચેનલમાં જ હોય છે એ માણા પાર્ટનર છે. અમે વાટણમાં છે. ચાલો હવે હું તમને કીટું નાખતા શીખવાડીશ. કઈ કીટ લાવશે એ હું તમને કહીશ. આ કીટ આવશે, શર્ટ સેટ એક સેટ કીટ છે, ટીવીએસ કંપનીની આવશે. એ આપણે આની અંદર આપણે નાખવાની છે. આની અંદર આપણે નાખવાની છે, બરાબર. આ છે કીટ. 2 કીટો આવશે, 2 પિસ્ટનની અલગ અલગ. 150 રૂપિયા ભાવ છે, બરાબર. ઓકે, આપણે સીલ પેક કરશું. એની અંદર આવા લબરી આવશે. એ લબરિયા આપણે આની અંદર ફિટ કરવાનું. એક લબર ફિટ થઈ જશે. બીજો લબર, હા ત્રીજો.